હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં છો ને? તબિયત પાણી સારા હશે? તમારી તબિયતનું ધ્યાન રાખજો. હવે આજે આપણે છે એ પ્રકરણ નંબર 13 એનો સ્વાધ્યાય 13.2, કેમ કે 13.1 તો આપણે છે પોતપોતાના ક્લાસમાં છે ભણી ગયા છીએ. આજે આપણે 13.2 એનો પહેલો દાખલો એ ભણવાનો છે. તમને ખ્યાલ છે સપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણ છે. એમાં સપ્રમાણ વિશે આપણે અભ્યાસ કરી ગયા છીએ. હવે વ્યસ્ત પ્રમાણ છે એના વિશે તમને સમજાવી દઉં. તો એમાં તો બે રાશિ હોય. જો અહીંયા સ્ક્રીન ઉપર હું લખું છું તો એક રાશિમાં છે ને વધારો થશે તો એની સામે બીજી રાશિમાં શું થશે? ઘટાડો જોવા મળે. જો એક રાશિ ઘટે તો બીજી રાશિ શું થશે? વધે. તો એને શું કહેવાય છે? વ્યસ્ત પ્રમાણ તરીકે ઓળખવામાં આવે છે. સમજાઈ ગયું? આ વ્યસ્ત પ્રમાણ છે, જે રાશિ છે એમાં વધારો ઘટાડો. જ્યારે સપ્રમાણમાં શું હતું કે સપ્રમાણમાં છે રાશિ વધતી હતી તો સામે બીજી રાશિ પણ વધતી હતી, અને બીજી રાશિ ઘટે તો એની સામે એની સાથે જોડાયેલી રાશિમાં પણ ઘટાડો થતો. હવે આ વિધાનો ચકાસવામાં આપણે વ્યસ્ત પ્રમાણમાં છે કે નહીં એ જોઈએ. તો કોઈ એક કામમાં કારીગરની સંખ્યા અને કામ પૂરું કરવા માટે લાગતો સમય. તો કોઈ એક કામમાં કારીગરોની સંખ્યા, હવે કારીગરોની સંખ્યા ને એને લાગતો સમય. હવે આમાં વિચારો તો તમે કે આમાં વધારો ઘટાડો છે. તો જો કારીગરોની સંખ્યા વધશે તો એની સામે લાગતો સમય ઓબ્વિયસલી ઘટે જ છે ને, કેમ કે જેમ છે કોઈ પણ કાર્ય હોય એમાં માણસોની સંખ્યા વધારી દો તો એનો સમય ઘટી જશે, અને સંખ્યા ઘટાડી દો તો સમય વધી જશે. એટલા માટે આ શું છે? વ્યસ્ત પ્રમાણમાં જોવા મળે છે. સમજાઈ ગયું? આ તમારું વ્યસ્ત પ્રમાણ. હવે બીજું છે યાત્રા કરવા માટેનો કુલ સમય અને અચળ ઝડપથી કાપેલું અંતર. જુઓ, હવે યાત્રા માટેનો કુલ સમય, તો સમય છે એમાં તમે છે અંતરમાં છે વધારો કરશો તો શું થશે? ઝડપ તમારી વધશે. ઝડપ તમે વધારી તો સમય કેવો થશે? ઓછો થશે. અને જ્યારે ઝડપમાં ઘટાડો કરશો ત્યારે શું થાય? સમય ઘટી જાય. એટલે કે છે એ અહીંયા શું થાય કે તમને છે અહીંયા જોવા મળે શું છે, જો 60 કિમી હોય, તમને ઉદાહરણ આપું છું કે પ્રતિ કલાક 1 કલાકમાં 60 કિલોમીટર તમે કાપતા હોય, આપણા માટે સમય છે. ઓકે, તો તમે 2 કલાકમાં કેટલા કિલોમીટર કાપો છો? તો 120 થશે. તો શું થયું? સમય પણ વધ્યો, તો સાથે સાથે કિલોમીટરમાં પણ વધારો થતો જોવા મળે છે. એટલા માટે આ સપ્રમાણ છે. તો આ સપ્રમાણમાં છે, વ્યસ્ત પ્રમાણમાં નથી. સમજાણું? જો આ વ્યસ્ત પ્રમાણ નથી એટલે યાદ રાખજો આ ઉદાહરણ તમારું કેનું છે? વ્યસ્ત પ્રમાણમાં નથી. ઓકે, એટલે સપ્રમાણમાં છે. એટલે તમારે જવાબમાં વ્યસ્ત પ્રમાણમાં નથી એમ લખવાનું. પછી છે એક ખેતરનું ક્ષેત્રફળ અને તેમાંથી લીધેલ પાકનો જથ્થો. હવે જો ખેતર છે, હવે ખેતરનું ક્ષેત્રફળ એટલે તમને ખબર હોય કે ફરતું છે જે આપણે કરીએ છીએ લંબાઈ અને પહોળાઈ. તો ફરતું ખેતરનું ક્ષેત્રફળ છે, તો ક્ષેત્રફળમાં તમે વધારો અને એની સામે શું છે? લીધેલ પાકનો જથ્થો. તો જેમ ક્ષેત્રફળ વધે છે, જેમ ખેતરનું કદ મોટું થાય એમ તમે વધારે પાક લઈ શકો ને. તો જેમ વધે ક્ષેત્રફળ એમ તમે પાકનો જથ્થો વધારી શકો. જેમ ક્ષેત્રફળ ઘટે એમ પાકના જથ્થામાં શું થશે? ઘટાડો જોવા મળે. તો એનાથી શું થયું કે આ પણ છે વ્યસ્ત પ્રમાણમાં નથી. એટલે કે આ છે સપ્રમાણ છે, કેમ કે એક રાશિમાં વધારો થાય તો સામે બીજી રાશિ પણ વધે છે. બીજું, એક નિશ્ચિત યાત્રા માટે લાગતો સમય અને વાહનની ઝડપ. જુઓ, હવે નિશ્ચિત યાત્રા, ચોક્કસ યાત્રા નક્કી કરેલું છે કે લાગતો સમય અને વાહનની ઝડપ કેટલી છે. તો હવે સમય છે, હવે સમય વધારે લાગશે તો ઝડપ છે એવી કેવી હોય? તમે ઝડપમાં વધારો કરશો તો સમય કેવો લાગશે? ઓછો લાગશે. સમયમાં ઝડપમાં ઘટાડો કરશો તો સમય કેવો લાગશે? વધારે લાગશે. તો એટલા માટે આ વ્યસ્ત પ્રમાણ છે કે સામે છે એ ઘટે છે અને વધે છે. અહીંયા વધે છે અને ઘટે છે. એટલે કે વાહનની ઝડપ તમે વધારશો તો તમને છે સમય ઓછો લાગશે. એટલા માટે આ વ્યસ્ત પ્રમાણ છે. ઓકે, હવે આગળ, કોઈ એક દેશની કુલ સંખ્યા, જનસંખ્યા અને વ્યક્તિ દીઠ જમીનનું ક્ષેત્રફળ. હવે કોઈ એક દેશની જનસંખ્યા એટલે કે વસ્તી અને વ્યક્તિ દીઠ જમીનનું ક્ષેત્રફળ. હવે જુઓ, જમીનનું ક્ષેત્રફળ કીધું છે વ્યક્તિ દીઠ. હવે જેમ જેમ સંખ્યા વધશે ને એમ શું થાય? ક્ષેત્રફળ ઘટતું જાય. આપણે જોઈએ છે આપણા ભારત છે એ દેશમાં, આખા વિશ્વમાં વસ્તીમાં છે બીજા નંબરે છે. તો જેમ જેમ જે જનસંખ્યા વધે
તો એમને એમ શું થશે, જો હવે આ બધી સંખ્યા છે, જનસંખ્યા વધતી જાય તો ક્ષેત્રફળ શું છે, આખું છે કવર થતું જશે ને, ટકાતું થશે. તો એના કારણે શું થાય કે જેમ જેમ વ્યક્તિમાં વધારો, જેમ જેમ જનસંખ્યા વધારે તેમ તેમ ક્ષેત્રફળ ઘટતું જશે. કુલ જનસંખ્યા હોય ગમે તેટલી હોય તો જેમ જેમ વધારો થશે તેમ તેમ જમીનનું ક્ષેત્રફળ ઘટી જશે. ઘટાડો થાય તો જમીનનું ક્ષેત્રફળ વધે છે. ઓકે, ક્લિયર? તો આ છે કેમાં છે, વ્યસ્ત પ્રમાણમાં છે. કેમાં છે, વ્યસ્ત પ્રમાણમાં જોવા મળે છે. હવે સ્વાભાવિક છે, તમે વિચારી શકો કે જેમ છે એ કોઈ પણ છે સંખ્યા વધી, વસ્તી ગીચતા વધી તો ક્ષેત્રફળ એટલે કે જમીન વિસ્તાર છે એ ઘટવા લાગશે. ઓકે, એટલા માટે વ્યસ્ત પ્રમાણમાં છે એમ આપણે એ જોઈએ. તો એક ટેલિવિઝન, જો એ જ છે આપણું પ્રકરણ 13 જ છે, 13.2નો જ દાખલો છે. તો રકમ વાંચશો તમે બધા? તો રકમ વાંચશું તો એક ટેલિવિઝન ગેમ શો, જો બને ત્યાં સુધી છે તમે તમારી મેથ્સની બુક છે સાથે લઈને બેસજો, જેનાથી તમને વધારે ક્લિયર થશે. જો અહીંયા તો રકમ છે આપેલી છે કે એક ટેલિવિઝન ગેમ શો છે, એમાં પુરસ્કારની રકમ કેટલી છે, 1 લાખ છે અને દરેક વિજેતાને સરખા ભાગે વહેંચવાના છે. તો નીચે દર્શાવેલ કોષ્ટક પૂર્ણ કરવાનું છે અને વ્યક્તિગત વિજેતાને મળેલી રકમ કુલ વિજેતાની સંખ્યામાં સપ્રમાણમાં છે કે વ્યસ્ત પ્રમાણમાં. તો આપણે શું કરતા હતા, વિજેતાઓની સંખ્યાને x ધારીશું અને પ્રત્યેક વિજેતાને મળેલ પુરસ્કાર એમાં આપણે y ધારીશું. હવે સપ્રમાણ કે વ્યસ્ત પ્રમાણ છે એ શોધવાનું છે. હવે સ્વાભાવિક છે વિજેતા કેટલા બધા છે, હવે તમે જો વિચારો કે અહીંયા છે 1 લાખ છે તમને સંખ્યા આપેલી છે, બધાને સરખે ભાગે વહેંચવાના છે. તો હવે જેમ જેમ માણસો વધશે એમ સંખ્યા શું થશે, ઘટતી જાય ને. હવે દાખલા તરીકે 100 રૂપિયા છે, તમને ઉદાહરણ આપું છું કે 100 રૂપિયા છે, તો 100 રૂપિયા છે એક વ્યક્તિ વચ્ચે વહેંચાશે તો કેટલા, એને એકને જ વહેંચવાના છે એટલે 100 આવશે. પરંતુ સામે વ્યક્તિ વધી ગયા, 2 વ્યક્તિ વચ્ચે 100 રૂપિયા વહેંચવાના તો બંનેને 50-50 આવશે ને. ક્લિયર? પછી 3 વ્યક્તિ હોય તો કેટલા આવશે, અથવા તો 4 વ્યક્તિ હોય તો 4 વ્યક્તિને કેટલા, 25-25 રૂપિયા ભાગમાં આવે. એટલે કે જેમ જેમ સંખ્યા વધે છે તેમ તેમ શું થાય છે, બીજી રાશિ સામેની રાશિ છે એ ઘટે છે. તો એટલા માટે આ દાખલો છે આપણે વ્યસ્ત પ્રમાણમાં છે, એટલે આપણે વ્યસ્ત પ્રમાણમાં છે શોધવાનું છે. આ ક્લિયર થઈ જવું પડે તમને કે જેમ જેમ રાશિમાં વધારો થાય, અહીંયા ઉપર 1 લાખ રૂપિયા આપ્યા છે, જુઓ હવે 1 લાખ એક વ્યક્તિને વેચવાના તો કેટલા આવશે, 1 લાખ જ છે એ પોતે એક જ વ્યક્તિને દેવાનું છે. જ્યારે બીજો વ્યક્તિ 2 જણા થયા તો 50-50 આવશે, 4 જણા થશે તો 25-25, આમ નામ તમને જવાબ આવી જાય. તો ચાલો આપણે લખીશું પુરસ્કારની રકમ. તો કુલ રકમ પુરસ્કારની કેટલી છે, તો એમાં કુલ વિજેતાઓ પુરસ્કારની કુલ રકમના પુરસ્કારની રકમ કુલ વિજેતાઓની સંખ્યા કેવી છે, વ્યસ્ત પ્રમાણમાં છે. તો આ આપણને આપી ગયા છે મિત્રો, લખ્યું. હવે છે જ્યારે વ્યસ્ત પ્રમાણ આપ્યું હોય તો આપણે એક સમચલ જેમાં 1/y લખીએ છીએ, એટલે કે x અને y નો ગુણોત્તર આપણને શું મળે છે, k, એટલે કે અચળ પદ મળે છે. તો આપણે છે હવે x1 અને y1 ધારી લઈશું, એટલે કે x × y, x2 નહીં આવે, અહીં આવશે y1, x1 x2 x2 y2, પછી 4 આપે છે x3 y3, x4 y4, x5 y5, x6 y6 અને x7 y7. ઓકે, ચાલો આ બધા છે કેવા છે, આ બધાનો ગુણોત્તર છે એ k, એટલે કે અચળ પ્રમાણમાં છે, એટલે કે બધી છે એ એક જ રકમ છે, બધાને ભાગે આપણે વહેંચવાની છે. તો એટલા માટે આનો ગુણોત્તર છે એ અચળ પ્રમાણમાં છે. તો એટલા માટે છે આપણે xy ના પ્રમાણમાં છે આ રકમ આપણે લખવાની રહેશે. તો x1 y1 = x2 y2 = x3 y3 x4 y4 x5 y5 x6 y6 and x7 y7. ઓકે, બરાબર, એટલે કે આપણે લખીશું k, એટલે કે અચળ પદ. તો x1 છે અને y1 ની કિંમત તમને આપેલી છે અને આપણે છે શોધવાનું છે x3 અને y3. તો ચાલો લખી શકીએ ને, x1 y1 = x3 y3 એ છે આપણે k ની જગ્યાએ છે દર્શાવી શકીએ. તો આપણે 1 × 1 લાખ એટલે કે કેટલા આવશે, 1 લાખ, એટલે કે x3 ની કિંમત y3, તો આપણે છે એ 1 લાખ છે, એટલે કે પહેલું પદ 1 × 1 લાખ લેવાનું છે, એટલે કે x3 અને y3 = k. અથવા તો તમે એમ પણ લખી શકો x1 y1 = x3 y3,
એમ પણ તમે લખી શકો છો. કે ન લખવું હોય તો પણ ચાલે, તમે એ સૂત્ર મુજબ પણ ચાલી શકો છો. x1 y1 ઇઝ ઇક્વલ ટુ x3 y3. આ x3 અને y3ની કિંમત મૂકો છો. કે એટલે છે એ જ લીધું છે, કે અચળ પદ એટલે કે જે આપેલું પદ x1 અને y1. એટલા માટે x3ની કિંમત 4, y3ની જે કિંમત નથી, y3 આપણે શોધવાનું છે. તો 1 લાખ ભાગાકાર છેદમાં 4 છે તો શું આવશે? 25,000. તો તમારો y3 આપણને શું મળ્યો છે? 25,000. પછી બીજો દાખલો. તો હવે x4 અને y4 ઇઝ ઇક્વલ ટુ કે. સૂત્ર નાનું બને અને છે મારે જગ્યા પણ ઓછી જોઈએ એટલા માટે હું કે લખું છું. x4 5 આપેલું છે, y4 શોધવાનું છે. 1 લાખ સેમ રકમ એ જ રહેશે. 1 લાખના છેદમાં શું આવશે? 5. ક્લિયર? 1 લાખના છેદમાં 5. હવે 20 પંચા 100 થશે. વગર પાછળ 3 મીંડા એટલે y4 બરાબર શું આવશે? 20,000. એટલે કે y4 4 જણા જ્યારે થાય છે ત્યારે એ રકમની પુરસ્કારની રકમ એને 20,000 મળે છે. હવે છે એ પછીની રકમ. તો હવે આપણે y5 ગોતવાનું છે. x5 અને y5 તો ઇઝ ઇક્વલ ટુ કે. તો x5 છે એની કિંમત આપણને કેટલી આપી છે? 8. અને y5 શોધવાનું છે. અચળ પદ છે એની કિંમત 1 લાખ. તો y5 ઇઝ ઇક્વલ ટુ 1 લાખ છેદમાં 8. ઓકે, છેદમાં શું આવશે? 8. તો y5 આપણે લખીશું ને, તો અહીંયા પહેલાં તો છેદ ઉડાડીશું. તો શું આવશે? 250 અઠ્ઠા છે એટલા માટે છે એ. ઓકે, 4 દુ 8 અને અહીંયા હજી છેદ ઉઠશે એટલે કેટલા આવશે? 12 દુ 24 એટલે હા 125 એટલે 12,500 એ આપણો જવાબ. y5 ઇઝ ઇક્વલ ટુ શું આવશે? 12,500. હવે આવશે 10મો y6. તો x6 y6 ઇઝ ઇક્વલ ટુ કે. સેમ આ જ પ્રોસેસથી કરવાનું છે એટલે ઝડપથી કરાવું છું, કેમ કે બધું સાવ સહેલા દાખલા છે. વ્યસ્ત પ્રમાણના તો બંને આખું ચેપ્ટર જ સહેલું છે. y6 બરાબર 1 લાખ એના છેદમાં આવશે 10. ચાલો 10 એટલે કે મીંડું કેન્સલ. તો તમારી પાસે વધ્યું શું છે? 10,000. તો y6 છે 10,000 છે. ઓકે, હવે પછી લાસ્ટ જે છે આપણે બાકી રહ્યું છે એ y7 અને x7. તો x7 y7 ઇઝ ઇક્વલ ટુ કે. તો x7 કેટલા છે? 20. y7 ઇઝ ઇક્વલ ટુ 1 લાખ. y7 ઇઝ ઇક્વલ ટુ 1 લાખ ગુણ્યા છેદમાં 20 આવશે. તો 0 0 કેન્સર. 5 દુ 10 થશે ને એટલે 5. એટલે આપણે પાછળ 3 મીંડા લગાવી દઈએ એટલે 5,000. y7 બરાબર આપણને શું મળ્યું? 5,000. તો આ તમારા દાખલાનો જવાબ. સહેલા છે ને દાખલા સાવ. દાખલા નંબર 2.